વાત કરીએ આઝાદ ભારતમાં દેશની મહિલાઓ સાથે દુષ્કર્મ, શારીરિક અડપલા અને ગેંગરેપ જેવી ઘટનાઓ ક્યારે અને ક્યાં જઈને અટકશે તે ઉપર પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. તે પ્રશ્ન દેશ માટે ખૂબ જ ગંભીર બનતો જઈ રહ્યો છે. વિશ્વમાં મહિલાઓ ઉપર અત્યાચારના કિસ્સામાં ભારત હાલ સૌથી આગળ છે. તે ખરેખર તમામ માટે ખૂબ જ શરમજનક બાબત છે અને તેમાં ઘટાડો લાવવા માટે તેમજ હવસખોરોની સામે સખતમાં સખત સજા કરવા માટે પ્રશાસન યોગ્ય પગલાં ભરવા જોઈએ. દેશ આઝાદ થયો, મહિલાઓ ક્યારે? વિશ્વમાં મહિલા અત્યાચારના કિસ્સામાં ભારત આગળ. પુરુષોની માનસિકતામાં બદલાવ આવશે કે નહીં? બાળકીઓની સુરક્ષા માટે માતા પિતા ચિંતિત. રાત્રે તો ઠીક, દિવસે પણ અસલામત છે યુવતીઓ. ભારતમાં યુવતીઓ અસલામત. દેશમાં દુષ્કર્મ અને ગેંગરેપના કિસ્સામાં ઉછાળો. નરાધમો ઉપર સખત કાર્યવાહી ક્યારે? આજે ભારતભરમાં અનેક જગ્યાએ લોકોએ આઝાદી દિવસની ઉજવણી કરી હતી. રાષ્ટ્રગીત અને દેશભક્તિના ગીત ગાઈને પોતાનો દેશપ્રેમ દેખાડ્યો હતો અને એક દિવસ માટે આખો દેશ જાણે દેશભક્તિમાં ડૂબી ગયો હતો તેવો માહોલ જોવા મળ્યો, જે ખરેખર ખૂબ જ વખાણવા લાયક હતો. પરંતુ દેશને આઝાદ થયાના આટલા વર્ષો બાદ પણ આજે મહિલાઓ આઝાદ ના થઈ હોય તેવું રોજે રોજ વાંચવા અને સાંભળવા મળે છે. દેશમાં રોજ દુષ્કર્મ અને ગેંગરેપની ઘટના બની રહી છે. નાની નાની બાળકીઓની સાથે શારીરિક અડપલા અને યૌન શોષણ થઈ રહ્યું છે, જે ખૂબ જ શરમજનક અને માનવતાની હત્યા કરે તેવો મુદ્દો છે. આજે ભારત દેશની દીકરીઓ રાત્રે તો ઠીક, પરંતુ દિવસે પણ સલામત ફરી શકતી નથી. દેશમાં હવસખોરો વધી રહ્યા છે. તેઓ પોતાની ભૂખને સંતોષવા માટે દેશની દીકરીઓના ભોગ લઈ રહ્યા છે અને તે ક્યારે અને ક્યાં જઈને અટકશે તેવા સવાલો દેશની દીકરીઓના મા બાપની અંદર ઉદ્ભવી રહ્યા છે. હવે સવાલ એ થાય છે કે શું ખરેખર દેશ આઝાદ થઈ ગયો છે? શું મહિલાઓ પણ આખરે આઝાદ થઈ રહી છે ખરી? અને લોકોને માનસિકતા મહિલાઓની બાબતમાં ક્યારે આઝાદ થશે? આ તમામ સવાલોની સામે સરકાર, નાગરિક અને તંત્રને બદલાવ લાવવાની જરૂર છે, જે ક્યારે આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. તો દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ કે મહિલાઓ આઝાદ ક્યારે થશે. જે રીતે સમગ્ર ભારત આઝાદ થઈ ગયું તેને 72 વર્ષ થઈ ગયા, છતાં પણ જો આજના સમયમાં, આજના આટલા આધુનિક યુગમાં જો સરકાર મોટી મોટી વાતો કરતી હોય તો મહિલા સુરક્ષિત શા માટે નથી, તેની ઉપર પણ એક સવાલ ઊભો થાય છે. ખૂબ જ મોટો સવાલ દેશ માટે કહી શકાય. જે રીતે મહિલાઓ રાત્રે તો શું, પરંતુ દિવસે પણ સુરક્ષિત નથી. હજુ પણ ભારતભરમાં કેટલાક એવા ગામડાઓ છે જ્યાં મહિલાઓને ભણતર પણ પૂરું મળતું નથી. ત્યારે ક્યારે સરકાર જાગશે, ક્યારે તંત્ર જાગૃત થશે, મહિલાઓની માટે ભણતરના સ્કોપ વધારશે તે ઉપર પણ અનેક સવાલ ઊભા થાય છે. તો જે મહિલાઓ જે રીતે અત્યાચારો થઈ રહ્યા છે મહિલાઓ ઉપર, મહિલાઓ રાત્રે તો ઠીક, દિવસે પણ સુરક્ષિત નથી, ત્યારે ખરેખરમાં જાગૃત થવાની જરૂર કોની છે? સરકાર, તંત્ર, મહિલાઓ કે પછી જે નરાધમો છે જે આ પ્રકારના કૃત્યો આચરે છે તેઓએ? મહિલાઓ પર રોજ બરોજ અત્યાચારમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. ખૂબ જ દયનીય પરિસ્થિતિ મહિલાઓની છે. કહેવા માટે તો નારી આજકાલ પુરુષ સમોવડી બની છે, પરંતુ તે કેટલા ટકા, કેટલા વિસ્તારમાં, કયા જગ્યા પર તે પણ એક સવાલ છે. તમામ વિસ્તારોમાં હજુ પણ મહિલાઓની સુરક્ષા યોગ્ય નથી. કેટલાક બિઝનેસ પણ એવા છે, કેટલીક નોકરી જોબમાં પણ મહિલાઓ સુરક્ષિત નથી. તેમની સાથે આ પ્રકારના અડપલા અથવા તો પછી અયોગ્ય વર્તન થતું જ હોવાના સતત કિસ્સાઓ એક બાદ એક સામે આવતા હોય છે. તો આ સાથે જ આપણી સાથે અમારા સંવાદદાતા રીમા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે.
રીમા જણાવશો, જે રીતે હાલ તમે પહોંચ્યા છો જ્યાં તમારી વચ્ચે કેટલીક મહિલાઓ ઉપસ્થિત છે, આપણે જાણવા માંગીશું તેમનો વિચાર, તેમનું મંતવ્ય કે શું આજના આઝાદીના દિવસે પણ શું મહિલાઓ ખરેખર આઝાદ થઈ છે કે કેમ. જી શિવાંગીની, ચોક્કસથી આપણી સાથે હાલ જે મહિલાઓ ઉપસ્થિત છે તેમની સાથે જ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. આઝાદીના 72 વર્ષ વીતી ચૂક્યા છે, આપણે મહિલાઓ પાસેથી જ જાણીશું. શું તમને લાગે છે કે આજે આઝાદીના 72 વર્ષ વીતી ચૂક્યા છે, મહિલાઓ જે છે તેમને આઝાદી ખરેખર મળી છે કે નહીં? મહિલાઓને આઝાદી મળી છે કે નહીં એ પ્રશ્ન તમારો બહુ જ સારો છે. આમાં એવું છે કે મહિલાઓ પોતે જાતે સ્વચ્છંદતા અને આઝાદી એ બે વચ્ચે બહુ જ મોટો ફરક છે. સ્વચ્છંદ હોવું એટલે બે લગામ ઘોડા જેવું, અને આઝાદ હોવું એટલે તમે જે પણ કંઈ કાર્ય કરો છો એ તમે બહુ જ સારી રીતે અને બહુ જ ચોકસાઈપૂર્વક કોઈને પણ નડ્યા વગર કરતા હો તો એ તમારી આઝાદી કહેવાય. પણ સાથે સાથે મહિલાઓની સુરક્ષાઓના પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કહી શકાય કે ઘરમાં પણ અનેક એવા કિસ્સાઓ છે કે ઘરમાં બી બહેન દીકરીઓ જે છે તે સુરક્ષિત નથી, તેને લઈને શું કહેવું છે? ઘરની અંદર બહેન દીકરીઓ સુરક્ષિત નથી એવું ઘણા જેને કહેવાય કે સ્લમ એરિયાઝ છે એ જગ્યાએ વધારે બનતું હોય છે, તો ત્યાં આગળ આપણે અવેરનેસ લાવવાની ખૂબ જ જરૂર છે. એક તો અનએજ્યુકેટેડ પર્સન્સ જે હોય છે, જે લોકો ભણ્યા ગણ્યા વગરના છે, એ લોકોને સમજાવવા પડે કે ભાઈ બહેન દીકરીઓ જ્યારે પણ ઘરમાં હોય ત્યારે જે ખરાબ એ લોકોના જુદા જુદા પ્રકારના જે વ્યસનો છે એ વ્યસનોથી દૂર રહે, અને બહેન દીકરીઓને માટે માનભેર કેવી રીતે જીવી શકાય એ પ્રમાણે એ લોકોને ભણાવી ગણાવીને મોટી કરે, જેથી કરીને જે આપણે અત્યારે જોઈ રહ્યા છે સમાજમાં કે ભાઈ રેપ થયો કે આ થયું કે બહેન દીકરીઓને બીજી જગ્યાએ વેચી આવ્યા, તો એ બધી નાબૂદી કરવી બહુ જ જરૂરી છે. અને સરકાર પણ દરેક જગ્યાએ બધા પ્રયત્નો કરી રહી છે, એમાં લોક ભાગીદારી જો હોય તો વધારે સારું રહે. આપણે ભણેલા ગણેલા લોકો છીએ તો આપણે જ જો બીજા લોકોને ભણાવી ગણાવીને આગળ આવે એવું પ્રોત્સાહન નહીં આપીએ તો સમાજમાં આપણે જે વસ્તુ નાબૂદ કરવી છે એ નાબૂદી થઈ શકશે નહીં. જી હું આપણી પાસેથી જાણવા માંગીશ કે આજે 72 વર્ષ વીતી ચૂક્યા છે, ખાસ કરીને સુરક્ષાની વાત હોય, બર્થ રેશિયોની વાત હોય, બધામાં મહિલાઓ જે છે તે પાછળ છે, તેને લઈને શું કહેશો? હવે આંકડાની દ્રષ્ટિએ જોવા જઈએ તો આંકડાઓનું તો કંઈ ગોલમાલ ચાલતી જ હોય છે, પણ મહિલા સુરક્ષાની વાત તો એવું નથી લાગતું કે સુરક્ષિત નથી. સુરક્ષિત 100% છે. અત્યારે નવરાત્રિમાં પહેલાં અત્યારે 2 વાગે કે 4 વાગે બી દીકરી બહાર જતી હતી, અત્યારે મા બાપને ચિંતા નથી. જ્યારે વર્ષો પહેલાં એ હતું કે મા બાપને રાતના રાત ઉજાગરા કરીને બેસવું પડતું હતું. ઇવન અત્યારે બી એજ્યુકેટર માટે 11 વાગ્યા સુધી 11:30 સુધી ટ્યુશન ક્લાસ ચાલે છે તો દીકરી એકલી આવી શકે છે. અને બીજું આ એમ કે છે કે રેપ થયો, સુરક્ષિત નથી, પણ એમાં આપણે લેડીઝે બી એક જાગૃતિ લાવવી જરૂરી છે. કેમ કે એમ કે ફેસબુક અત્યારે સોશિયલ મીડિયાથી ફેસબુક ફ્રેન્ડ બનાવી દેશે, 2 મુલાકાતમાં થોડું ચેટ કરીને મળવા આવી જશે, અને પછી એમ કે છે મહિલા સુરક્ષિત નથી. તો એના માટે આપણે દીકરીને ભણાવવી જોઈએ, અને એના માટે આપણે જાગૃતિ 100% લાવવી જોઈએ કે ભાઈ દીકરીએ ભણી, અને મા બાપ બી જાગૃત થવું જોઈએ કે રાત્રે લેટ નાઈટ દીકરી કોની જોડે ચેટ કરી રહી છે, કોની જોડે વાત કરી રહી છે, આજે 11 વાગે આવવાની હતી એની જગ્યાએ 11:30 કેમ થયું. મા બાપની બી જાગૃતિ હોવી જોઈએ. એટલે એનો મતલબ એવો નથી કે સેફ્ટી નથી. જે ખાસ કરીને સૌથી મોટી વાત છે કે જે કહી શકાય કે જે નેશનલ ક્રાઇમ રેશિયોની જો વાત કરીએ તો તેમાં દર કલાકે દીકરીઓ સાથે છેડતી થતી હોય છે, તેમાં દર 4 કલાકે દેશભરમાં કહી શકાય કે એક દીકરી સાથે બળાત્કાર થતો હોય છે. આ નેશનલ ક્રાઇમ રેકોર્ડનો જ જે વાત જે છે તે વાત કરીશ. હું આપની પાસે જાણવા માંગીશ કે આજે 72 વર્ષ વીતી ચૂક્યા છે, મહિલાઓ કેટલી સુરક્ષિત છે? ચોક્કસ આજની સરકારના શાસનમાં મહિલાઓ સુરક્ષિત નથી. હું 2 મિનિટ મારી વાત કરું. આ દેશ આઝાદ થયા પછી ઇન્દિરાજીએ અને એ પછી રાજીવજીએ સ્થાનિક સ્વરાજ્યમાં 33% અધિકાર આપ્યો. ગામડાની મહિલા સરપંચ બની અને મહિલાઓ આગળ આવે એ માટે રાજીવજી ખૂબ જ ઉત્સુક હતા. અને એ પછી રાજીવજીના મૃત્યુ પછી સોનિયાજીએ સાંસદમાં 33% આવે એના માટે ખૂબ જ મોટી ઝુંબેશ ઉઠાવી. ત્યારે અત્યારનો શાસક પક્ષ જે વિરોધ પક્ષમાં હતો તેને એ પાસ ન થવા દીધું, અને આજે અત્યારે વિરોધ પક્ષ શાસક પક્ષમાં છે. મહિલાઓ માટે બેટી બચાવો બેટી પઢાઓ એક સ્લોગન આપી દીધું, પણ મહિલાઓના આ અધિકાર બાબતે આજે એ સંપૂર્ણ બહુમતી હોવા છતાં એ બિલ પાસ નથી કરતા. સુરક્ષા મુદ્દે કહું તો મહિલાઓની આજે આઝાદી જતી રહી છે. પહેલાં મહિલા સુરક્ષિત હતી,
દાગીના પહેરીને નીકળતી હતી, હાથમાં કંઈ હવે પહેરી નથી શકાતું. મહિલાઓ જ્યારે બહાર નીકળે છે એના મા બાપને ચિંતા પુષ્કળ રહે છે. મજબૂરીનો લાભ ઉઠાવવામાં આવ્યો, નલિયાકાંડ જેવું કાંડ બન્યું ગુજરાતમાં, એમાં ભારતીય જનતા પક્ષના શાસક લોકો ઇન્વોલ્વ થયા. નોકરી અપાવવાની લાલચે મજબૂર મહિલાઓનો આવો દુરુપયોગ થયો. મુઝફ્ફરનગરમાં અત્યારે જોઈ લો શું પરિસ્થિતિ છે. બાળ વિકાસ ગૃહોમાં કન્યાઓ બાળકોની ઉપર આટલા મોટા રેપ થયા, સરકાર ચૂપ છે, એની સામે કોઈ એક્શન નથી લેવાયો. મહિલા સુરક્ષિત નથી એ હકીકત છે. આજે એ બાબત આગળ આગળ એ ચાલે છે બેન, તમે જાણકારી લો. આજે આજે બાબત ચાલે મુઝફ્ફરનગરમાં પણ, પદ્માથી રાહત પણ હતા ને, એટલે સુરક્ષા નથી, મહિલાઓની મજબૂરી નું કે હું આપણી પાસે જાણવા માંગીશ શું કેવું છે. એમાં ભાજપના જે કાર્યકર્તા માટેની જે વાત કરી રહ્યા છે એ વ્યક્તિ જે હતું એને અમે સસ્પેન્ડ બી કરી દીધા હતા, અને એમાં ડાયરેક્ટ આખી પાર્ટી બદનામ ના કરી શકાય. એમાં ઝાડ ખરાબ ના હોય, કેરી ખરાબ હોય તેને ફેંકી દેવાય. તો હું ખાસ કરીને પૂછવા માંગીશ કે જયંતિ ભાનુશાળી વાળો જે કિસ્સો હતો એને લઈને શું. જયંતિ ભાનુશાળી વાળો કિસ્સો હતો એ કાયદેસર સરને ફસાવવામાં આવેલા હતા. એને એ લેડીઝ સાથે ગઈ હતી અને કહેવામાં આવ્યું હતું કે સર મારે ઘરની આ પરિસ્થિતિ આવી છે આવી છે, એમાં કોઈ જ એમનો ફાયદો નથી. ઓલરેડી એમની હેલ્પ કરી હતી અને છેલ્લે એમને હેલ્પ કરવાનું બંધ કર્યું એટલે જયંતિ ભાનુશાળી સરને બદનામ કરવામાં આવી રહ્યા છે. તો નેતાઓની વાત છે એટલે તમે કહો છો કે બદનામ થાય છે, પણ મેં જે કીધું કે એના NCRની જે વાત કરીએ, નેશનલ ક્રાઇમ રેકોર્ડની જે વાત છે, એમાં દર 4 કલાકે એક દીકરીની સાથે રેપ થાય છે, દર કલાકે એકની સાથે છેડતી થાય છે. કહી શકાય કે ઓફિસોમાં બી છોકરીઓ જે છે તે સેફ નથી, એને લઈને શું કહેશો. ઓફિસોમાં સેફ નથી તો પહેલા આપણે તો નારી સંરક્ષણ માટે બધી જ તાલીમો આપવામાં આવી રહી છે, છતાંય જો તાલીમ લઈને બી ના કરી શકતા. દેશનો 50% વર્ગ એવો છે કે જે આ બધી બાબતોથી અવેર જ નથી સરકારની, એને લઈને શું કરશે સરકાર. ના, અમે જાગૃતિ અભિયાન અમે સદાય ચાલુ રાખ્યું છે. હજી બી આવતા 19 આવશે, 20 આવશે, અમે ઇલેક્શન માટે નથી કહેતા, પણ જાગૃતિ અમારે દર રવિવારે જાગૃતિ માટે અને કંઈ ને કંઈ અમારા પ્રોગ્રામ નારી સંરક્ષણ ગૃહ અહીંયા પાલડીમાં થઈ રહ્યું છે. અમે દર પણ યુવતીઓ ભાગી જાય છે, યુવતીઓ ભાગી જાય છે, એવા વોર્ડન જે હોય છે એ બી એની હેલ્પ કરી રહી છે, એને માનસિક અસ્મિતાને હિસાબે ભાગી જાય છે. બાકી એના માટે અમે પૂરતી હેલ્પ કરીએ છીએ, એમાં કોઈ મેઇન નથી. ત્યાંથી નારી ભાગવી એ તો અંદરનો જ જે કાયદો કે જે વ્યવસ્થા છે એને અનુરૂપ હોય છે. ત્યાં તો ઘણા વર્ષોથી અમે જોઈએ છે, મેં જાતે પોતે જ ઘણી બધી છોકરીઓ ભાગી ગયેલી ને ત્યાંથી ફોન કરીને ચેનલમાં આપેલું હતું કે ભાઈ આવી રીતે અહીંયાથી છોકરીઓ ભાગી છે, પણ એ લોકોની માનસિક સ્થિતિ એટલી બધી ખરાબ થઈ ગઈ હોય છે કે એ લોકોને ત્યાંથી આવતી વસ્તુઓ પણ કદાચ એ લોકો સુધી પહોંચતી નથી, માતા પિતાએ તરછોડી દીધી હોય છે. અને એવું નથી કે અહીંયાથી પણ કોઈક એવું બેકિંગ હોઈ શકે છે કે જેથી કરીને એ લોકોને આ જગ્યા છોડીને પણ ભાગવું પડે છે. તો આની અંદર ઘણા બધા એવા પીઠબળો છે કે જેને લીધે નારી સુરક્ષિત કેવી રીતે રહેવી જોઈએ એના માટે તો હવે આપણે બધાએ ભેગા થઈને જ વિચારવું પડશે, પોતાની જાતે અવેરનેસ નહીં લાવે જ્યાં સુધી. તમે એમ કહો છો કે ઓફિસીસમાં સુરક્ષિત નથી, તો થેન્ક્સ ગોઝ ટુ સોશિયલ મીડિયા. આ બેને હમણાં જ કીધું સોનલબેને કે સોશિયલ મીડિયાનો અતિરેક જે છે ને, સોશિયલ મીડિયાને તમે કેવી રીતે યુઝ કરો છો એના પર બહુ જ આધાર છે. તમે ફેસબુક ઉપર તમારા સ્ટાઇલિશ ફોટા મૂકો છો અને તમારા ફોટા પર આવીને કોણ કેવી કોમેન્ટ કરે છે ને તમારે એને શું રિપ્લાય આપવો છે એના ઉપર બહુ જ આધાર છે. લોકો ફેક અકાઉન્ટ બનાવીને પણ છોકરીઓને ફસાવતા હોય છે, તો એનાથી પણ આપણા બાળકોને પણ આપણે બહુ જ અવેર કરવાની જરૂર છે. અને જનજાગૃતિ માટે તો અત્યારે ઘણા બધા અભિયાનો ચાલી જ રહ્યા છે. જે ખાસ કરીને જે વાત જે છે નારી સંરક્ષણની, તેમાં ક્યાંક એવી વાત પણ જાણવા મળી રહી છે કે સ્ત્રીઓએ જાતે જ બહાર આવવું પડશે. તેમની સુરક્ષાની જો વાત કરીએ તો તેમને તેમની જે સુરક્ષા જે છે તેને માટે પણ સજાગ બનવું પડશે. હું આપના પાસે પૂછવા માંગીશ કે આજે 72 વર્ષ વીતી ચૂક્યા છે, જન્મદરની વાત કરવામાં આવે તો તેમાં પણ જો દર 1000 કોઈ પણ રાજ્ય એવું નથી આખા દેશમાં કે જેમાં 800ની અંદર જ જે આંકડો જે છે તે સમાઈ જાય છે, 900થી વધારે તો ક્યાંય નથી. જન્મદરમાં એવું છે, તમે જેમ કહો છો કે 800ની અંદર સમાઈ જાય છે, એમાં પણ એવું છે કે આજથી આઝાદી પૂર્વે એવું હતું કે બાળકીને દૂધ પીતી કરવી, એના પછી ધીમે ધીમે આઝાદીના સમય પછી લોકોમાં એ પણ જ્ઞાન આવવા માંડ્યું કે ભાઈ દીકરી દેવો ભવ છે, દીકરી બંને કુળ તાળતી હોય છે. એટલે ધીમે ધીમે લોકોમાં એ પણ જાગૃતિ આવવા માંડી કે ભાઈ દીકરીઓને આપણે જન્મ આપવો જોઈએ, પણ એ રેશિયો ઘણો ઓછો છે. હજી પણ આટલું બધું કરવા છતાં પણ દીકરીઓને ભણાવો, દીકરીઓને આગળ વધારો, દીકરીઓને જન્મ આપો,
એ બધી વસ્તુઓ જ્યાં ચાલતી હોય, પણ દીકરીઓ દીકરીઓ અને દીકરીઓ દીકરીઓને જિંદગી આપો, દીકરીઓ તમારું કુરતારશે, સામેવાળાનું પણ કુરતારશે. હેમાબેન, ખાસ કરીને આ રેશિયોની વાત કરીએ, આંકડા 2011ની પહેલાંના છે, ત્યાં સુધી કોંગ્રેસની સરકાર હતી, એણે શું કર્યું? સૌથી મોટો પ્રશ્ન કોંગ્રેસે શરૂઆત કરી કે મહિલાને જ્યારે બાળકી જન્મે ત્યારે એના અધિકારો આપવા માંડ્યા અને એના ખાતામાં સરકાર તરફથી પૈસા જમા થતા હતા, અને કોંગ્રેસના શાસનમાં કન્યા કેળવણી ફ્રી હતી, જેથી મા બાપને બાળકીને ભણાવવાનો ખર્ચ ઉઠાવવો નહોતો પડતો, એટલે બાળકીને ભણાવતા હતા, એટલે સાક્ષર જ્ઞાન પણ મળતું હતું. એના કારણે મહિલાઓ પોતાની જાતે કઈ રીતે આગળ વધવું, કઈ રીતે સુરક્ષા મેળવવી એ શીખ્યા હતા. આજની સરકારમાં બધું જ બંધ થઈ ગયું. આટલું મોંઘું શિક્ષણ, જ્યારે એક બાળક એને એક બાળકી હશે તો મા બાપ વિચારશે કે હું બાળકને ભણાવું, એને ટ્યુશન અપાવું, દીકરીને તો ભણાવીને મોકલી દેવા. આ બધી જે સ્કૂલો જે ખુલી છે, જે બધી જ ધંધાના નામે જે સ્કૂલો ખુલી છે, એ બધું જ કોંગ્રેસના શાસન દરમિયાન જ ખુલ્યું છે. શરૂ નહોતું થયું. આટલી હદે જે શાસનમાં વધારો થયો છે, તમે હું આજે ભણીને નીકળી કોર્પોરેશનની સ્કૂલમાં, અને કોર્પોરેશનની સ્કૂલમાં એટલું ઊંચું ધોરણ હતું શિક્ષણનું કે હું એચએલની બેસ્ટ જેવી કોલેજ જે અમદાવાદની, એમાં હું બીકોમ LLB થઈ શકી અને એડવોકેટ બની શકી. મારે કોઈ ફીનો બોજ નહોતો. હું પાંચ દીકરીઓ, અમે મારી બહેનો અમે પાંચ, તો પણ મારી માં અમને ભણાવી શકી હતી, અને શિક્ષણનું ધોરણ ઊંચું હતું. આજે કોર્પોરેશનની સ્કૂલોમાં શિક્ષકોને ભણાવવાનો સમય જ નથી, કારણ કે સરકારી કામોમાં લગાડી દે છે, ભણાવવાના કામ કરતાં બીજા કામ સોંપી દે છે. એટલે આજે કોર્પોરેશનની શાળાઓમાં બી વિદ્યાર્થીઓ સાચું જ્ઞાન નથી મેળવી શકતા. મહિલાઓ માટે બેટી બચાવો બેટી પઢાઓ તો કરી દો શિક્ષણ ફ્રી. કોંગ્રેસે તો આજે પણ કહ્યું છે કે સરકાર જો કોંગ્રેસની આવશે તો કન્યા કેળવણી ફ્રી કરશે. કુપોષણ, આજે કુપોષણનો આંકડો એટલી હદે વધી ગયો છે કે મધ્યાહન ભોજનમાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ભારતીય જનતા પક્ષ આ બધી જ બાબતોમાં આખડા કાન કરી રહી છે. સુરક્ષાનો મુદ્દો તો ભયંકર છે. આજે તમે કહો છો દર એક સેકન્ડે, દર પાંચ મિનિટે આપણને આ કિસ્સાઓ સાંભળવા મળે છે, અને આ જે કિસ્સાઓ બહાર આવે છે એ સિવાય લોકોમાં જે બહાર આવીને એની ફરિયાદ કરવાની હિંમત નથી હોતી, એવા તો કેટલાય કિસ્સાઓ હશે. મજબૂર બનાવીને નોકરી આપવાની લાલચ, આગળ એડમિશન આપવાની લાલચ, એ લોકો મહિલાઓનું જે શોષણ કરે છે. આજે 72મા વર્ષે આજે મહિલાની સુરક્ષા બાબતે આઝાદી નાબૂદ થઈ ગઈ છે, હું એમ ચોક્કસ કહીશ. જી, ખાસ કરીને જે સવાલો ઊભા થઈ રહ્યા છે કે શિક્ષણનો જે વાત જે છે, કોંગ્રેસ તો ફ્રીમાં શિક્ષણની વાતો કરી રહ્યું છે, શું કહેવું છે એને? કોંગ્રેસની તો વાત એવી જ છે, હોમવર્ક બોલવું આવશે. પહેલાં ગઈ ઇલેક્શનમાં એમણે એવું કીધું હતું કે મફત મકાન મળશે કોંગ્રેસ આવશે તો, એવી રીતે એમણે ફોર્મ વેચ્યા હતા. અત્યારે અમારા વડાપ્રધાન, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ એવું કહેલું છે કે બેટી બઢાઓ બેટી પઢાઓ, બરાબર. હવે શિક્ષણની વાત કરીએ તો અત્યારે જે સુકન્યા બોર્ડ, બહેનો માટે તો લેડીઝ માટે છોકરીઓ માટે તેટલી બધી એમણે યોજનાઓ બહાર કાઢી છે, કે મા વસુલ્ય કાર્ડ, મા અમૃતમ કાર્ડ, દીકરીઓ માટે જ આ બધી અમુક એટલા બધા એમણે યોજનાઓ કાઢી છે કે એમાં કંઈ એ જ નથી. બહેનોને તકલીફ ના પડે, ગેસ ઉજ્જવલા યોજના, કેટલી બધી એમણે યોજના કાઢી, છતાં બી એમ કહે છે કે શિક્ષણનું દર બેટીનો અને બહેનોનો વિચાર ના કર્યો હોત સાહેબે તો આ યોજના બહાર ના કાઢી જોઈએ. માસી, હું આપને પૂછવા માંગીશ કે અંદાજે 6 દાયકા તો આપ અહીંયા વિતાવી ચૂક્યા છો, આજની જે મહિલાઓ જે છે, અત્યારનું જે છે, તેમાં તમને કેટલું લાગે છે કે 70 વર્ષે મહિલાઓને ખરેખર આઝાદી મળી? બોલો બોલો, બસ જે આવડે બોલો. 70 વર્ષે તમને એવું લાગે છે કે તમારી બહેનો દીકરીઓ જે છે તે આઝાદ થઈ છે? પહેલા કરતા અત્યારે તમને સારું લાગે છે? સારું લાગે છે. કેવી રીતનું સારું લાગે છે? બહાર હરવા ફરવાનું, આપણને આપણી રીતે જીવવાનું હોય, વાંધો ના આવે. જી ચોક્કસ, ખાસ તો આપણે જે મહિલાઓ જે છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો. તેમનું કહેવું છે કે બંને તરફી રાય મળી રહી છે, ક્યાંક કોક સારું કહી રહ્યું છે તો કોક ખરાબ પણ કહી રહ્યું છે, પણ સૌથી મહત્વની બાબત એ છે કે મહિલાઓએ તેમની સુરક્ષાની વાત હોય, તેમના અભિયાનની વાત હોય, તેમના શિક્ષણની વાત હોય, મહિલાઓએ જાતે જ આગળ આવવું પડશે. જી જી બિલકુલ, રીમા જોડાવા બદલ આભાર આપનો. તો આ સાથે જ આજના મુલાકાતમાં આપણે વાત કરી, જે રીતે અમારા સંવાદદાતાએ અલગ અલગ મહિલાઓ સાથે વાતચીત કરી, કેટલીક મહિલાઓ જણાવ્યું કે ભાજપની સરકાર કરી રહી છે, કેટલીક મહિલા જણાવતા હતા કે કોંગ્રેસની સરકાર કરતી હતી. સરકાર બદલાતી રહેશે, પરંતુ શું મહિલાઓ માટે કોઈ બી એક યોગ્ય કાયદો ક્યારે ઘડાશે તે પણ એક સવાલ છે. શું સરકાર બદલાય એટલે મહિલાઓના કાયદા બદલાઈ જશે તે પણ એક સવાલ ઊભો થાય છે. એટલે કોઈ પણ એક યોગ્ય કાયદાઓ એવા બનાવવા જોઈએ કે સામેવાળી વ્યક્તિને કોઈ પણ પ્રકારનો ગુનો આચરતા તેને તે કાયદો યાદ આવે અને તેનામાં એક ડર ઊભો થાય. તો આજના મારા મંતવ્યમાં આ સાથે આટલું જ. આવતીકાલે નવા મુદ્દા સાથે ફરી મળીશું. મને આપશો રજા. નમસ્કાર.